નમસ્કાર મિત્રો, ગુજરાત ટોપ ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં તમારું દિલથી સ્વાગત કરું છું। આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પહેલાં બેલને પ્રેસ કરી લેજો। તો ચાલો મિત્રો આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ। તો મિત્રો આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો 4 માર્ચ એટલે કે ગત શુક્રવારની આ વાત છે। પીએમ નરેન્દ્ર મોદી વારાણસીમાં રોડ શો દરમિયાન દર્શન માટે બાબા કાશી વિશ્વનાથ પહોંચ્યા હતા। આ દરમિયાન એક વ્યક્તિના હાથમાંથી ડમરું લઈને નરેન્દ્ર મોદી પોતે જ વગાડવા લાગ્યા હતા। વડાપ્રધાનનો આ ડમરું વગાડતો વિડીયો સોશિયલ મીડિયા ઉપર લોકોએ ખૂબ જ પસંદ કર્યો હતો। ભરૂચ જિલ્લાના ભરૂચના શુક્લતીર્થના પ્રગતિશીલ ખેડૂત હિતેશભાઈ પટેલ છેલ્લા 2.5 વર્ષથી જૈવિક ખાતરના ઉપયોગ કરી શેરડી અને ખેડાની ખેતી કરી રહ્યા છે, જેના કારણે શેરડીના ઉત્પાદનમાં 25% વધારો મેળવ્યો છે। શેરડીના ખેતીમાં 17 લાખ જેટલી આવક પણ મેળવી છે। આ ઉપરાંત કેળાની ખેતીના ઉત્પાદનમાં 20% વધારો થવાની આશા રાખી રહ્યા છે। 24 ફેબ્રુઆરીથી શરૂ થયેલા યુક્રેન રશિયા યુદ્ધ 14 દિવસથી ચાલી રહ્યું છે। આ યુદ્ધને કારણે આગામી દિવસોમાં મોંઘવારી વધુ વધી શકે છે। આ યુદ્ધના કારણે ઇન્ટરનેશનલ માર્કેટ યાર્ડમાં ફૂડ ઓઇલનો ભાવ $140 પ્રતિ બેરલ થઈ ગયો છે, જે છેલ્લા 14 વર્ષમાં ઓલ ટાઈમ હાઈ ભાવ છે। ફૂડ ઓઇલ મોંઘું થવાના કારણે આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાની પૂરેપૂરી શક્યતા છે। વડોદરા શહેરના સેન્ટ્રલ એસટી ડેપો પાસેના જહન મહાલ સ્થિત સિટી બસમાં ડેપોમાં સિટી બસની અડફેટ મહારાજા સિયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે। આ ઘટનામાં વાયરલ થયેલા સીસીટીવી ફોટો સિટી બસ ચાલક યુવતી માટે યમદૂત બનીને આવ્યા હોય તેવું સ્પષ્ટ જણાય છે। આ કમકમાટી ભર્યા બનાવ માટેની ભેટેલી યુવતી સુરતની છે। આ બનાવ અંગે સિયાજી જંગ પોલીસ સ્ટેશન બસના ચાલક માટે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે। દેશમાં છેલ્લા કેટલાક સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ધરખમ વધારો થવાના કારણે સામાન્ય લોકોનું બજેટ ખોરવાઈ ગયા છે, પણ રાજ્ય સરકારની આવકમાં જંગી વધારો પણ થઈ રહ્યો છે। સરકારે વિધાનસભામાં રજૂ કરેલી માહિતી મુજબ છેલ્લા 2 વર્ષમાં પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને પીએનજી વેચાણ પર લેવામાં આવતા વેટ પેટ રાજ્યમાં સરકારે 34,094 કરોડ રૂપિયાને માપતર આવક થઈ ગઈ છે।